સ્વાગત છે તમારું મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું રજવાડી દાળ ઢોકળી ને મારી વાનગી તમને પસંદ આવે તો લાઇક શેર એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો। દાળ ઢોકળી બનાવવા માટે તુવેરની દાળ છે નાની વાટકી, એમાં એક નાનું ટામેટું પણ સાથે નાખી દીધું છે ને એને બનાવી દીધી છે। દાળ ઢોકળીમાં નાખવા માટે મસાલા મીઠું, રેગ્યુલર મસાલા, એક કેળું, ગોળ છે નાનો ટુકડો, કોથમીર, સિંગદાણા, કાજુ, ખારેક, આ મરચાં અને આદુનો પેસ્ટ છે, પછી તજ, લવંગ, મરી, તમાલપત્ર, શેકેલું જીરું, એક ટામેટું, લીંબુ, મીઠો લીમડો, સંભાર મસાલો છે, ગરમ મસાલો, અજમો। દાળ ઢોકળીમાં આપણે ઘીનો વઘાર કરીશું। એક ચમચી ઘી લીધું છે, ઘી ગરમ થઈ ગયું છે, રાઈ નાખીશું, મેથીના 2-3 દાણા નાખીશું, સાથે થોડું જીરું નાખીશું, 2 મરચાં વઘારમાં નાખીશું, 2 તમાલપત્ર, તજ, લવંગ, મરી લવંગ સાથે નાખી દો, લવંગ મરી બંને નાખી દીધા। આ ઇલાયચી દાણા છે એ પણ સાથે નાખી દઈશું। अच्छा संभार मसालो है, मीठो लीमड़ो है, टामेटू नाखी दईशुं। आपणे एक नानुं टामेटू दाळमां पण नाख्युं छे, आमां वघारमां पण एक टामेटू पण नानुं ज छे। आ आदू ने मरचां छे, 1 चमची, सूको मसाला नाखी दईशुं, अर्धी चमची धाणा जीरुं, अर्धी चमची सूकું मरचું, अर्धी चमची हळदर, अर्धी चमची जेटली हींग। थोडું पाणी नाखी दईशुं। आ सिंगदाणा छे ए पण साथे नाखी दईशुं। खारेक नाखीशुं। काजूना पण टुकड़ा करी लीधा ए पण नाखी दईशुं। सूकी द्राक्ष जे हूँ तमने बताववानुं भूली गई हती ए पण नाखीशुं। आपणे दाळ वळी लीधी छे ए पण नाखी दईशुं। आ तुवेरनी दाळ छे, स्वाद मुजब मीठुं नाखीशुं। थोड़ुं पाणी नाखी दीधुं छे। अपनी दाळ उकळे त्यां सुधी आपणे ढोकळीनो लोट बांधी लईशुं। ढोकळीनो लोट लीधो छे, एमां स्वाद मुजब मीठुं नाखीशुं, हळदर नाखीशुं, अर्धी चमची जेटલું मरचું नाखीशुं, धाणा जीरुं अर्धी चमची जेटલું, हींग थोड़ी, अजमो आपणे लीधो हतो, अजमो नाखी दईशुं, मसरी दईशुं। मोहन माटे तेल लईशुं, 2 चमची जेटલું। આપણે આને બહુ કડક નહીં, બહુ ઢીલો નહીં, એવી રીતના લોટ બાંધવાનો છે પરોઠા જેવો। આપણો લોટ બંધાઈ ગયો છે, હવે થોડી વાર આપણે આરામ આપી દઈશું। હવે આપણે ખટાશ માટે લીંબુ નાખીશું, કારણ કે આપણે ગરપણની અંદર કેળા લઈશું, ગોળ લઈશું, દ્રાક્ષ છે, ખારેક છે, તો થોડી ખટાશ હશે, દાળનો ટેસ્ટ સરસ રહેશે। ગોળનો કાંગરો નાખી દઈશું। હવે આપણે અડધું કેળું નાખી દઈશું। કેળા નાખી દઈશું। દાળ આપણે આટલી પતલી રાખીશું, જેથી કરીને ઢોકળી નાખીશું આપણે વણીને।
થોડી જાડી થઈ જશે. સાથે સાથે આપણે થોડો ગરમ મસાલો પણ નાખી દઈશું, 1 ચમચી જેટલો. પાણી ઉકળી જાય એટલી વાર આપણે ઢોકળી વણી લઈએ. આટલી પતલી રોટલી બનવાની છે. દાળ ઉકળવા માંડી છે. હવે આપણે ઢોકળી કાપીને નાખી દઈશું. આ ઢોકળીનો લોટ ઘઉંના લોટનો જ છે. આપણે ઘઉંના લોટની ઢોકળી બનાવવાની છે. આપણે રોટલીની ઉપર તેલ લગાવી ને પછી કાપા પાડી નાખવાની છે. અહીંયા દાળ આપણી ઉકળવા માંડી છે એટલે એક રોટલી કાપી ને તેલ ચોપડી પછી અંદર નાખવાની છે, એટલે ઢોકળી એકબીજા સાથે ચોંટે નહીં, બધી છૂટતી રહે. આપણી દાળ ઢોકળી થઈ ગઈ છે. આપણી દાળ પણ જાડી થઈ ગઈ છે, ઢોકળી પણ સરસ થઈ ગઈ છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. હવે આપણે ઢોકળી થઈ ગઈ છે તો સર્વ કરી લઈશું.